એમ થાય કે આખો કરી નાખો, પણ થાય નહીં, ઠુશ વળી જાય બધા. કઈ ને, એનું એક ભાગ છે. કેટલા મેં કીધું ને, સોળમા અધ્યાયના ગુણો કેળવવા, એની અંદર આટલા ગુણો બોલી ક્યાં ક્યાં કેળવવા જેવા છે. હં, હવે તો કે મોટા અધ્યાય સોળમાં દૈવાસુર સંપદ યોગ વિભાગ યોગ અધ્યાય. એવો નામ છે, દૈવાસુર સંપદ વિભાગ યોગ, સોળમો અધ્યાય જીવન ગીતા. અને ભગવદ્ ગીતામાં પણ આ જ નામ છે. ભગવદ્ ગીતા કોને લખી શકતા? વેદવ્યાસે લખી, કૃષ્ણ ભગવાન કહેતા ગયા, લખતા ગયા હતા. ચાલુ યુદ્ધમાં પછી પણ યુદ્ધ પાછું જોઈ શકે એવું થયું ને, ભલે પછી ઘરે જઈને લખવું હોય. હા, માસ્ટર માસીની જેમ વેદવ્યાસે બધું ભાગવત લખ્યું. આખું ભાગવતનો એક ભાગ છે ગીતા, નાનકડો ભાગ. ભાગવત તો છે, કેવડું પુરાણ છે મોટું. વાલ્મીકિ ઋષિ, એનું સરસ મજાનું 500 વર્ષ પહેલાં ટ્રાન્સલેશન સારી ભાષામાં તુલસીદાસ, તુલસીકૃત રામાયણ. એ થોડી આપણને સમજાય, પેલી અઘરી પડે. સોળમો અધ્યાય દેવાસુર સંપદ યોગ, એનો ધર્મ વૃત્તિ એના નીચે લખે છે. હરિગીતમાં છે સાહેબ, તારીખ છે આજની 15/5/2017 ને સોમવાર, 222 પાનું છે. ધર્મવૃત્તિ હરિગીત રાગ. નિર્ભયપણું અંતઃકરણ ની શુદ્ધિ સમતા જ્ઞાન ને યજ્ઞ ઇન્દ્રિય શમન દાનો જ્ઞાનનો અભ્યાસને અક્રોધ ત્યાગ તપ સરળતા ને અહિંસા સત્યને ધીરજ ક્ષમા નિરલોભતા ને તેજ નિરહંકારતા કોઈની ચાડી ન ખાવી રાખવી મન જીવ દયા ચોખાઈ અંદર બહારની અદ્રોહ મર્યાદા સદા કોમળપણું અવિચળપણું ને શાંતિ એને મન વસે આ લક્ષણો સહુ ધર્મ વૃત્તિ ના કહ્યા જે મે તને. અર્જુન, આ ધર્મવૃત્તિ તારે પાડવી હોય તો આટલું તારે કરવું પડે. નીચે અધર્મવૃત્તિના લક્ષણો છે. આવા અધ્યાય છે ગીતાના, વિચાર કરો સાહેબ. હરિ ઓમ. હા, હમણાં જ આવું, 10 મિનિટમાં આવ્યું. હા, બોલા આધા શિષ્ય વાળા. નિર્ભયપણું પહેલો જ ગુણ છે, હિંમત રાખવી. સાચી વાત છે, જવું જોઈએ. હા, નિર્ભયપણું. તને ભજીણા કાકાએ કીધેલું, પહેલો શબ્દ હતો હિંમત રાખવી. એ કીધું, પપ્પા તમે પૂછો ને, છોકરા નહોતો થતું એને, 6 વર્ષ 5 વર્ષ થઈ ગયા હતા, એવું થઈ ગયેલું. હવે કાકા કે તો થશે, હજી તો વાર છે, ટાઈમ છે જ, એમ કરતા હતા કાકા. પછી અહીંયા આવો, હિંમત રાખવી, પ્રભુને પ્રાર્થના કરવી, પ્રભુ સાંભળે ને એવી રીતે પ્રાર્થના કરવી. હં, કરજે, થઈ જાય. તારા ગળામાં લોકેટ નથી મોટાનું? બોલેલા ના લઈ લે, નાખી દે ગળામાં.
કેટલા ટાઈમ પછી? છ મહિનામાં થઈ ગયું કમ્પ્લીટ. પહેલું દુઃખ હતું, હિંમત રાખ્યા વગર કાંઈ ના થાય. એટલે આમાં પહેલો ગુણ છે નિર્ભયતા, હિંમત. નિર્ભયતા અંતઃકરણની શુદ્ધિ, મન બુદ્ધિ ચિત્ત પ્રાણ અહમની શુદ્ધિ. એ શુદ્ધિ ક્યારે થાય, કેવી રીતે થાય? મનમાં સંકલ્પ વિકલ્પ ઓછા થાય, બુદ્ધિમાં દલીલ તર્ક શંકા ઘટે, ચિત્ત શાંત રહે, આશા તૃષ્ણા લોલુપતા જંખના કામ ક્રોધાદિ મોડા પડે પ્રાણના, અને અહમ શાંત રહે, ત્યારે પ્રાણની આપણે આ શુદ્ધિ થઈ અંતઃકરણની એમ કહેવાય. પછી સમતા, સોનાનો ઢગલો અને ધૂળનો ઢગલો બેયની ખબર હોય એને, પણ એ પાછી મૂઢ ન હોય એને ખબર હોય આની કિંમત, પૈસા મળે આમાં ના મળે એ ખબર હોય, અનુભવીને ખબર હોય, અને મનમાં બે બાજુ હરખું જોઈએ. મૂઢ માણસને એ ખબર ના પડે. હરિયો મોટા સમતા કહેવાય, સમતાનો ભાવ. પછી જ્ઞાન, સાચી સમજણ. કોઈ વસ્તુનું જ્ઞાન આપણને હોવું જોઈએ. જ્ઞાન ન હોય તો કામ ના થાય. સાહેબ તમે આ લેબોરેટરી ચલાવો, જ્ઞાન ન હોય તો થાય? પછી યજ્ઞ, શુભ કર્મો. પછી ઇન્દ્રિય શમન, ઇન્દ્રિય શમન. ઘડીએ ઘડીએ ખાવાનું માગે, આ માગે, તે દીધા કરી દીધા કે ના જ ના પાડી, એને તપ કરી લેવું, શમન કરી દે. આપણે બે એમાં છે, ત્યાં ધીરે ધીરે થાય. પછી દાન, દાન કરવું. કેવી રીતે કરવું, કેમ કરવું, એક કળા છે. નરસિંહદાન પ્રભાતિયું કયું છે? સવારમાં દાન કરવું, ને આ વેદે વેદ વિચારવા. રાત રહે જ્યારે ખટઘડી, સાધુ પુરુષે સુઈ ના રહેવું. એક ઘડી એટલે 24 મિનિટ. 6 ઘડી રાત બાકી હોય સવારની, ત્યારે ઉઠી જવું, એટલે લગભગ 4:30 વાગે થાય. રાત રહે જ્યારે પાછલી ખટઘડી, ખટ એટલે 6, સાધુ પુરુષને સુઈ ન રહે હું. જોગ્યા એ હું શું આવે છે? વેદ હોય, વેદ્યા હોય એને વેદ વિચારવું, સાધુ પુરુષ હોય એને ભજન કરવા, પછી એવું દાન હોય તો સવારે જ બધું કરવું. આખી એ ભજનની ક્રિયામાં સવારનું મહત્વ ભર્યું છે. તમે આ જ વસ્તુ 2-4 કરો બપોરે, કાંઈ ન થાય. સવાર તાજગી ભરી હોય, ઊંઘ કરીને આવ્યા હોય, થોડો વિચાર શાંત હોય, શાંત થઈ ગયું હોય મન. દાન કરતી વખતે પણ સવારમાં જ કરવું એવું લખ્યું છે એમાં. અને પતિવ્રતા સ્ત્રીએ કંથને પૂછવું, કંથ કહે તે જ કરવું. તો કોઈ મને તો વિચારે મને આવ્યો તો બીજા પતિવ્રતા સ્ત્રી બાબા કંથ રાજ દારૂ પીતા હોય પૂછવા જાય કે આટલા 2000 રૂપિયા હું ધ્યાનમાં આપી, અરે મને આપ, હું પી આવું, એમ જ કહે. એટલા બધા પૈસા છે તારી પાસે, મજા આવી ગઈ. એ પહેલાંય નહોતો, અત્યારે હું, ત્યારે દારૂ તો બધી બધા યુગમાં હરખો જ જગારા મારે છે. એ ત્યારે એને મદિરા કહેતા, ને કોઈ કહીને પછી સોમરસ કીએ. મોટે કે સોમરસ શું છે એ હજી સમજાતું નથી એમાં બોલતા. સોમવલ્લી તો વનસ્પતિ છે. સોમરસ મોટા કે સોમરસ શોધવું જોઈએ આપણે. સોમરસ દેવો પિતા એમ કે એ શું છે એવું એક એમ ચર્ચા કરે કોઈ કહે, એ મને હજી મળતું નથી. એટલે આ બધું હતું. પણ પતિવ્રતા શ્રીએ શું કે કંથને પૂછવું, કંથ કહે તેવું મજ કરવું. પતિવ્રતા સ્ત્રી એટલે જેને ગુરુ ધારણ કર્યા છે એવો માણસ. મારા પતિ મને એમ થાય, હું પુરુષ ભલે હોય, મારા પતિ મોટા, એને મારે એને પૂછવું પડે, એને હું કહું મોટા મારે આ કરાય, એમ પતિવ્રતા સ્ત્રી. પતિવ્રતા સ્ત્રીનો મતલબ જેને ગુરુ બનાવ્યા છે, અથવા જે પતિ પત્ની એવા છે એ જુદી વાત છે. તો એ ગુરુને પૂછીને પા કામ કરવું એમ. આ તો યાદ આવી ગયું મને, દાનમાં યાદ આવ્યું. પછી જ્ઞાનનો અભ્યાસ એટલે આ સાધના. પછી અક્રોધ, ક્રોધ ના કરવો. ભભૂકવું ખરું પણ ફૂફાળો, સાચો ક્રોધ ના કરવો, અઘરું કામ છે. સાધના વગર થાય નહીં ભાઈ. કિરણ અરે એ કેમ કરે તો એની વાત કરી. એકવાર મારી એને ક્રોધ કર્યો તો એને ભભૂકી ગયો તો આખો છેલ્લો ક્રોધ, પછી બંધ કરી.
મારે બરાબર બરાબર આ જગ્યાએ નહીં થાય, મારાથી નહીં થાય, એમ સારું ચાલો. અમારે હારથી જોડાયેલું રહ્યું, પાછું હું છૂટો પડી ગયો તો તારે નહીં આવવાનું કહી દઉં. મને દેખાતો હોય ને આ તો કરે બસ, એમ ખ્યાલ હતો. એટલે ધીરે ધીરે થાય ને અસલ પ્રકૃતિ બદલતા તો વાર લાગે ભાઈ. અત્યારે ક્રોધ બહુ ના કરે, પણ આમ કે હર્ષ હર્ષ આખો ધૂજી હેઠે ઉપર એટલું બધું જોર ના કે અહીંયા ભાઈ આવો તો કહી દે લાવી દે. ભલે આવી ગયો પીતો ફાટી ગયો હોય ત્યાં નીકળાવ કે રીએ છીસકારો કરી તો એ ભાઈ લાગે, એટલે તો બોલી તો શું થાય સાહેબ. એટલે દાંત કરતા છીસકારો નહીં કર્યો તો બહુ ભાઈ રહી. પણ સમજુ છોકરો સારું છે, થોડુંક અંદરથી સમજે, બધું ભારે સમજે. અક્રોધ ત્યાગ, ત્યાગ કર્યા વગર હાલેની સાહેબ જતા આવતા કરવો જ પડે, ડાયા થઈ જવાની જેવી વાત છે. ત્યાગ ન કરીએ કોઈ દિવસ જગત સ્વીકાર ન કરે, ઘરમાંય ના ચાલે. એકબીજાને જતું કરવું પડે કે નહીં? પત્ની એમ કે મારે રીંગણા શાક ખાવું છે, ઓથું ભરથું બનાવવું છે, અને આપણને તલબ ચડી હોય તે દિવસે કે આપણે છે ને આજે તો ગમે ત્યાં ભજીયા કરવા છે, તો એ હોય કે ના મને આજે ભરથું રીંગણા લાવીશું બગડી જાય. એ ત્યારે બગડે ભલે ગમે એમ થાય, એ તો સારું. બીજું પછી મનમાં જો જાગૃતિ હોય અને આપણે ત્યાગી હોય અથવા આપણે સાધના માર્ગે હોય, પણ થોડી વાર પછી કેવું એમ કે ને રીંગણા ભરથું ખાયેલી બગડી જાય કેમ, તો સમજવું સાધના ચાલે છે. માનવા જેવું માની જવું, ના માનવા જેવા મને વિચાર કરવો, પણ વિવેક રાખીને વિચાર કરવો, સ્વાર્થના વિચારે ના કરવો. હા તો હું જરા શીખું છું બધું, તપ કરી લેવું સાહેબ, ત્યાગ તપ પરમાર્થ બધું કરતા રહેવું. તપ કરવું એટલે સહન કરવું, સહન કરવું પડે કે નહીં, બેડે બેડે કરો કે આમ કરો, પછી તો ડાયા થઈને કરવા બાંધો. તપ તો કરવું જ પડે, સંસારમાં તપ ના કરે ચાલે જ નહીં સાહેબ. સાધના કરીએ ને તો ના, એટલે જ સાધનાની જરૂર છે. એ ગુસ્સાવાળા મનથી આપણે બાળકનો ઉછેર કરીએ, પછી હું એની વાત કરું કેવું થાય. હવે જાગ્યા પછી જે બાળકો થવાના એમાં કંઈ ફેરફાર થાય તો સારું, આ તો બધા રમતા ધમતા થઈ ગયા, હવે કંઈ થવા જ નથી. મને યાદ નહીં, ઊંડાણ વાળો છું. કાલે મેં પૂછ્યું ક્રિકેટ કોને યાર હાલે, આ ને આ ગુજરાત ને કઈક બોલો, પછી તો હવે જે વારસે કો, એ તો હવે આટલા રનમાં જ પતી ગયું બાપા, હારું હારું નાના પતી ગયું. હા એવું બોલો. છોકરાનું ક્યારેક ટેસ્ટ કરી લો, ત્યારે અર્પણ ન કર્યો તમે ટેસ્ટ. બધો ક્રિકેટ રમવા જાય કે નહીં? પાસ થઈ ગયો એટલે જાઉં ને, આવી તો રમે ને શેરીમાં, પાસ થઈ ગયા રમું ને. પણ એવું હમણાં એવું કર્યું છે કે બરાબર નહીં કે આવી તો રમવા જાય, હમણાં કોઈ છાપરું તોડી નાખ્યું હતું એ કે પછી નક્કી કર્યું ઘરમાં આપણે ઘરના આંગણે રમવું અને ભાઈ ભાઈ રમવું, બધા એને નહીં રમવું, એટલો વિવેક ખરો એમ. તારા છઠ્ઠો ભણે એવા છોકરા સામે જ છે બધા, એટલે સાહેબે કીધેલું સંગીત વાળા એને એના જેવડા ભેરો બેહાડો ને કેમ લાગે છે, રાજી મારે ભેગો જોઈ એના ભેરું ફાવશે. પછી નાનો ગયો આવ્યો પાછો બીજે દી, હા જ આવીને જ કીધું યા જવા જેવું નથી, ગારું જ બોલે બધાય, હાવ નકામું ભાઈ બધું મને કોઈ કહેતા જ નહીં છોકરા. ત્યારે તો સોસાયટીમાં હોહરું હતું ને, સામે દિવાલે બધા છોકરા બે હતા. અરે ઓ આલે મોટો આલે આલે લે લે હીરો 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 ના, એ પોતે હીરો છે, તૈયાર ચશ્મા પહેરીને આવે. સરળતા અહિંસા સત્ય, સરળતા વગર તો હાલે નહીં, એક કઈ વગર હાલે એમ નથી આ ગુણો વગર સંસાર. સત્ય એટલે સાચી રીતે જીવન જીવવું, કરવું પડે બધું કરવું, પણ આપણે અંદર સાચાઈ હોવી, ધીરજ રાખવી, ક્ષમા દે, કોઈ બહુ ભૂલ કરી માફ કરવું પડે કે નહીં, માફ ન કરી તો તણાયેલા રહી જિંદગી આવી. નિર્લોભતા, ખરા સમયે લોભ ના કરવો, મહેમાન આવ્યો તો હરખું ખવડાવવું,
મને તો પહેલેથી જ ના ગમે આ ડાઉટ વિચાર આવે કોઈને, તો નથી જમાડું કોઈને, કહી દઉં મતલબ હું પૈસા બગાડો ને કઈ પરિણામ ઊંધું આવે, આપણો ગુણભાવ ના વધે એમાં, નિરહંકારતા, કોઈની ચાળી ખાવીની અડાવડી, સમજણ માટે જુદી વાત, જીવ પર જીવ માત્ર પર દયા રાખવી, અંદર ચોખ્ખું બહાર ચોખ્ખું, શરીર સારું રાખવું મન સારું રાખવું, કોઈ બે જણા વાત કરતા હોય તો વાત તોડવી નહીં, દ્રોહ કર્યો કહેવાય, અદ્રોહી પણ મર્યાદા આપણી ઉંમર પ્રમાણે મલાજો રાખવો, કોમળપણું, સરળતા, અવિચળપણું, મેં કામ હાથમાં લીધું પૂરું કરવું, અને શાંતિ, આટલા વસ્તુ કેટલા થયા સાહેબ, આટલા વસ્તુ, હા એ 24 જેવું થાય છે, 27 છે ને, એને મન વસે આ ફ્લેટ ગણેલા આ લક્ષણો સૌ ધર્મવૃત્તિના મેં તને અર્જુન કીધા છે. હરિયમ મોટા પહેલાં મોડું ક્યાંક કામ લાગશે, કોક ગીતાનું કાનમાં પડી ગયું વિશાલના જ, ગીતામાં શું છે એને આઈડિયા આવી ગયો.